ઓલા દાદા વેલા કાકાની વાડીમાં તો એમ ટમેટા છે હું હાસુ હો તો હાલો ને ટમેટા ખાવી ના રે ના વેલાને ખબર પડી ગઈ હોત તો આપણને ખીજાય પણ ટમેટા ખાવાની થોડા વેલા કાકા ના પાડે લે વેલાને આપણી વાડીમાં હાલવાની આપણે ના પાડેલી છે તો પણ આપણે તો એની વાડીમાંથી હાલવી છે એ આપણે શરમ વગર ના છે ને એટલે તો પણ હાલો ને ટમેટા ખાવી આપણે શરમ તો છે નહીં આ વેલાનો છોકરો છે એને ખબર પડી જાય ને તો આપણને ઢીબી નાખશે આ એ હાસુ એ આપણી બાજુ જ જોવે છે તો હું મને એક વિચાર આવ્યો હું એ તમારે ટમેટા પાસે પડી જવાનું પછી ટમેટા લઈને મને આપી દેવાના એને ખબર ય નહીં પડે કે આપણે ટમેટા લેવી છે એને એમ જ લાગશે કે તમે પડ્યા આ ઈ હાસુ તો હાલો ઓ બાપા હે ભોળા દાદા હું છું એ જોને પડી જવાનું એમ કેમ પડ્યા એ ઘટપણ છે પડી જવાય તો પણ જોઈને હાલતા હોય તો એ જોન હાલતો તો ને એમાં જ પડી જવાનું એ તો હવે નો પડતા હાલો જોયો ભોળા દાદા પડતા નહીં ઓ બાપા હે હું છું ભોળા દાદા એ જોને પડી જવાનું પણ તમે કેમ હાલો કાઈ ખબર જ ના પડતી પડી જવાય તો પણ જોઈને હાલતા હોય તો એ જોઈને હાલું ને એમાં જ પડી જવાય એ હારું હવે જોઈને હાલજો પડતા નહીં એ હારું